ધોરણ 9 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 13 ઇન્ટરનેટનો પરિચય। એમાં વિકલ્પ પહેલો, ઇન્ટરનેટ માટે સૌથી વધુ બંધ બેસતી સમજૂતી કઈ છે? જવાબ આવશે સી, નેટવર્કનું નેટવર્ક। બીજું, નીચેનામાંથી કઈ વિગત નેટવર્ક દ્વારા વહેંચી શકાય છે? જવાબ આવે છે ડી, આપેલી તમામ। ત્રીજું, પરસ્પર જોડાયેલા કોમ્પ્યુટર કેટલાક નિશ્ચિત શિષ્ટાચાર અને નિયમોનું પાલન કરે તે જરૂરી છે। આ શિષ્ટાચાર નિયમોને શું કહે છે? જવાબ આવે છે બી, પ્રોટોકોલ્સ। ચોથું, નેટવર્ક દ્વારા જોડાયેલા કોમ્પ્યુટર વચ્ચે સરળ કાર્ય પદ્ધતિની ખાતરી નીચેનામાંથી કયા પ્રોટોકોલ દ્વારા આપવામાં આવે છે? જવાબ આવે છે બધા જ પ્રોટોકોલ એટલે કે ડી, આપેલા તમામ। પાંચમું, નેટવર્કમાં મશીનને અજોડપણે ઓળખવા માટે શું જરૂરી છે? જવાબ આવે છે બી, આઈપી સરનામા। છઠ્ઠું, IPv4 અને IPv6 શું છે? તો કે છે સી, આઈપી સરનામા છે। સાતમું, કોમ્પ્યુટર નેટવર્કમાં સાચો માર્ગ પસંદ કરી દસ્તાવેજને આગળ મોકલવાનું કાર્ય નીચેનામાંથી કયા ઘટક દ્વારા કરવામાં આવે છે? જવાબ આવે છે એ, રાઉટર। આઠમું, નીચેનામાંથી કયું સાધન મોડ્યુલેશન કરે છે? જવાબ આવે છે સી, મોડ્યુલર। નવમું, નીચેનામાંથી કયું સાધન ડીમોડ્યુલેશન કરે છે? જવાબ આવે છે ડીમોડ્યુલેટર, બી જવાબ આવે। દસમું, નીચેનામાંથી કયું સાધન મોડ્યુલેશન અને ડીમોડ્યુલેશન બંને કરે છે? એનો જવાબ આવે છે સી, મોડેમ। 11મું, વેબ પેજને વાંચવા માટે કઈ સુવિધાનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવે છે એ, વેબ બ્રાઉઝર। 12મું, નીચેનામાંથી કયું સર્ચ એન્જિનનું ઉદાહરણ છે? જવાબ આવે છે બી, ગૂગલ। 13મું, નીચેનામાંથી શેના દ્વારા વેબ પેજને અજોડપણે ઓળખી શકાય છે? જવાબ આવે છે બી, યુનિફોર્મ રિસોર્સ લોકેટર, URL। 14મું, વેબ પેજના સમૂહને કયા નામથી ઓળખવામાં આવે છે? જવાબ આવે છે એ, વેબસાઇટ। 15મું, નીચેનામાંથી કયા ટૂલ દ્વારા વેબ પેજ સુધારી શકાય છે? તેમાં દસ્તાવેજમાં આપેલી લિંક ગોઠવી શકાય છે। જવાબ આવે છે બી, હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ, ટૂંકું નામ છે HTML। 16મું, અંગત રોજનીશીની જેમ નીચેનામાંથી કઈ વેબસાઇટ એક વ્યક્તિ દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે? જવાબ આવે છે સી, બ્લોગ। 17મું, નીચેનામાંથી કયા પ્રકારની વેબસાઇટ એટલે કે મંચ ઉપયોગકર્તાને તેમાં આવેલી માહિતી સુધારવાની સુવિધા પણ આપે છે? જવાબ આવે છે એ, સંયુક્ત રીતે કાર્ય કરી શકાય તે પ્રકારની। થેન્ક યુ।